કડવું 29. ઓખા કહે અમે પેઠા પાણીમાં તરવા તુંબા ગયા, હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે તરસ લાગી મારા તનમાં ત્રાસ, સરોવરથી રે હું ગઈ પીવા જબોડી કાય, મારા ભર્યા સરોવર સુકાઈ ગયા. આણી જ તીરેથી અમે અળગા થયા, પેલે તીરે નવ ગયા કરમ તણે સંજોગ, અમે મધ્ય જળ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા, સામે દીઠો સાપ પરણ્યા પહેલા રાનપણ થયું, મારા કિયા જન્મના પાપ ઉમિયા. તું તો મારી માવડી છોરું ને ન દીજે છે માવીતર, તમો કેમ છૂટશો, હું તો પુત્રી તમારી તે. કડવું 30. પ્રેમે દક્ષિણા કરી કર જોડી ઊભી બાળ, પાર્વતી કહે માગ્યું વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખશું તેણી વાર, માત મુજને આપીએ મારો મનગમતો ભરતા. 3 વાર માગ્યું ફરી ફરીને વર આપો આ દીશ, લાજ મૂકીને ઓખા બોલી તવ ચડી પાર્વતીને લીસ. નિર્લજ્જ થઈ તે કામ જ કીધું માટે દઉં છું તુજને શાપ, જા પરણજે 3 વાર એમ બોલ્યા પાર્વતી આપ. વળી ત્રીજે કહ્યું તે રસે તારે 3 હજો ભરથાર, શાપ એવો સાંભળીને કંપી ઉઠી રાજકુમારી. પુરુષને નારી ગણેરી તું સાંભળી મોરી માય, નારીને તો પુરુષ બીજો શ્રવણે ન સૂણ્યો જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દન, ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન. તું જાગ્યા કેળે ઓળખશે તને કહું છું સત્ય વિવેક, 3 વાર તો પરણશે પણ વર તો એકનો એક. વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માળિયા સાર, અરે બાઈ હું પરણી આવી સુંદર ભરતાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન, સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન, સુંદર સજા પાથરીને શણગાર્યું ભુવન, અને આજ સ્વપ્નાંતરમાં આવશે મુજ પ્રાણ તણો જીવન. સંધ્યા થઈ રવિ આથમ્યો, આથમ્યા કશ્યપ તન, હજુ એ જ ન આવ્યો હજુ એ ન આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાતો વીતી ગઈ હજુ ન આવ્યો કોઈ, ઉમિયાએ વચન આપ્યું રખે મિથ્યા હોય. વાહ વાઈને બારી ડોલે ખડખડાટ બહુ થાય, ઓ આવ્યો કહીને તુરત બેઠી ઠાય. તમો આવ્યા તે હું જાણું છું મારી સગી નણંદના વીર, બોલ્યા વિના નહીં ઉઘાડું હૈડે છે મન ધીર. વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય, ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખડખડવા લાગ્યું, જ્યારે ઓખાબાઈએ ડોટ કરી દ્વાર ઉઘાડ્યું, ત્યારે બાણાસુરે મહેલ રચ્યો છે, તેના સ્તંભ પર એક તેણે પડછાયો, તે ઓખા નજરે દેખે. ઓ પહેલાં આવ્યા છો તમ પર જાઉં વારી, બોલ્યા વિના તો નહીં બોલાવું હું છું ગુણવંતી નારી. બાણાસુર જો જાણશે તો લેશે બેવના પ્રાણ, સાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે શોર બકોર, ઈશ્વર ને પાર્વતી એ ગગને સાંભળ્યો શોર. ઈશ્વર કહે છે ઉમિયાજીને કોઈ રૂવે છે નાર, ઉમિયા કહે મહાદેવજીને ઓખા રૂવે છે નિરાધાર. વચન આપણું મિથ્યા કરવા બેઠો બાણાસુર, તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર. મધ્યરાત તો વહી ગઈ છે મીચાણા લોચન, સ્વપ્નાંતરમાં આવીને પરણ્યો પ્રદ્યુમનનો તન. કડવું 31. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે, સ્વપ્નાંતરમાં વડ સસરો ભગવાન રે, સ્વપ્નાંતરમાં ખડકે મીંઢળ ચોડી રે, સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે, સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગળ ચારે ચાર. સ્વપ્નાંતરમાં આરોગ્યો કંસાર, સ્વપ્નાંતરમાં પિયુજી સુવાદ, સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ. ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી રે, ઓખાબાઈની કોણ કરમ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું છે, તે તો કેમ કરી થાશે અળગું, જાગજો રે ઓખા જોઈએ તે માગ રે. ઓખા ભરી નિંદરમાં જાગી, અંગો અંગીઠી લાગી, ફટ પાપણી સીધને જગાડી, મને ભર્યા અમૃતમાંથી કાઢી. ફટ પાપણી એ શું કીધું, અમૃત લઈને વિખ જ દીધું. બીડી પાનની અડધી કરડી ખાધી, મન વિના મુખ મરડી. જુઓ મારા કરમની કરણી, વર્ષે મેલી ગયો મુને પરણી. પીઉને જે મતે આવી, મારા નાથ ગયા રે રિસાવી. મારા હૈયા કેરો હાર, આણી રે આપો આણી વાર. કડવું 32. સહિયર શત્રુ સે થઈને લાગી, મેં સ્વપ્નમાંથી જગાડી હો ઉમિયાનો વર.
આજ સફળ થયો જપતા દાડી દાડી રે હો. અધવચ કૂવામાં મુજને ઉતારી રે વચ્ચેથી વરત મેલ્યું વાળી રે હો. સૈયર રે બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા છે રે હો. છેતરી જાય છે દાડી દાડી રે હો. સૈયર રે ભૂંડી સૈયર શત્રુ સેના થઈ લાગી મને સ્વપ્નમાંથી જગાડી રે હો. કડવું 33મું. ચંદા તું તો જીવો કરોડ વરસ સ્વપ્ને થયો સંજોગ શાપ દઉં છું સૂરજ દેવતા મુજ જોગે પડ્યો બીજો. સ્વપ્નમાં મારા પિયુજી શું અમે કરતા લીલા રેલ અમૃત રસ હું પીતી રહી તેમાં તે મેલ્યું ઝેર. કંથ વિજોગળ કામિની ગઈ પંડિતની પાસ હું તમને પૂછું પંડિતો એક દિન કિતના માસ. ફરી ફરી પંડિતે કહે સાંભળ ઓખા કરજોડ એક પળ પીયું વિના લાગે 1 કરોડ વરસ. ઓખા પૂછે ઓ પંખીડા તારી 2 પાંખો માગીશ હું મારા સાજનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળા તારો પિયું કોણ જ દેશ કોણ રંગે તારો પિયું હશે પહેલે કોણ જ વેશ. લેખ છઠ્ઠી તણા તે મટી કેમ જાય કર્મે લખ્યું તે ભોગવે તેની પક્ષ કરે જદુરાય. મધ્ય નિશા સામે રે માળિયામાં રોતી રાજકુમારી ક્યાં ગયો રે બાઈ મારો સપનાનો ભરથાર. મીંડળ મારું ક્યાં ગયું રે બાઈ મારો ચૂરલો હતો રે હાથ. પિતામાં ઢળી ગયું રે બાઈ મારો અમૃત આવ્યું જે હાથ રે. પિયું પરદેશિયા રે ભૂંડા મને લીધી છે નવ સાથ રે. આજ વેરણ થઈ રે બાઈ મારા સપના કેરી રાત. લાવ સખી વીખ પીવું રે બાઈ મારો કાઢું પાપી પ્રાણ હવે હું કેમ રહું રે બાઈ મને વાગ્યા વિરહના બાણ. પાપી મારો જીવડો રે ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ રોતા રોતા જ્યાં ગયા રે ઓખાબાઈએ રોપ્યા વાડી વન. નાથ મેલી ગયો રે બાઈ મારો કોણ જન્મના પાપ આજ વેરણ થઈ રે બાઈ મારા સ્વપ્નના કેરી રાત. જોબન મેં તો જાળવ્યું રે જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ જો પ્રભુ નહીં મળે હું તો મારા પ્રાણ તજીશ. કડવું 34મું. ઓખા રૂવે ચિત્રલેખા વિનવે ઘેલી સૈયર નવરોઈ સ્વપ્ને દીઠું જે નીપજે તો દુઃખ ન પામે કોઈ. જળ વલોવે માખણ નીપજે લુખ્ખું કોઈ ન ખાય મને વહાલી હતી સખી તું તો ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખ્યા આંખ એકવાર આવે મારા હાથમાં તો ઘસીને વાળું નાક. કરમ લખાવે તો લખે ભરીને મેલ્યો આંખ કરણીના ફળ ભોગવો તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ દિયે ન આપે તેને છેક એકવાર પોકારે બાણને તેને પુત્રી જન એક. લાચ લઈ લખતી હતી તો આપત સૌથી પહેલું મારા પિયું વિજોગણ જાણતી મારું મરણ લખાવત વહેલું રે. કડવું 35મું. સપનું સાચું ન હોય સૈયર મારી સપનું સાચું ન હોય. એક રંક હતો તે રાજ્ય પામ્યો સ્વપ્નાંતર મોજાર રે. હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ રે. જાગીને જોવા જાય ત્યારે ગંધર્વ ન મળે એક સ્વપ્નું સાચું ન હોય. એક નિર્ધનિયો તે ધન પામ્યો સ્વપ્નાંતરમાં સાર તેનો દેશ વિદેશ વહાણ ચાલે વાણોતર છે સાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોને લાવે પાસ સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી. એક મૂરખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવે પાષાણ સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી. એક વાંજ્યો તે સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ જાગીને જ્યારે જુએ ત્યારે કોનું લાવે બાળ સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય. કડવું 36મું. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને લેખન લાવીને કરમાં શાહીને રંગ ભરતી રે ચિત્ર કરતી રે. હે સ્વર્ગ લોક લખાય રે લખ્યા સ્વર્ગ લોકના રાય રે. સુર લોક લખ્યા ભડ લોક લખ્યા જનલોક લખ્યા તપ લોક લખ્યા સત્ય લોક લખ્યા વૈકુંઠ લખ્યું ગણ લોક લખ્યા ને ગાંધર્વ લખ્યું. હવે ઓખાબાઈ તમે ઓરા આવો ને આમાં હોય તે વાલો બોલાવો રે.
ઓખા આવીને કાગળમાં જોઈ રે, એ તો રાતે લોચન લોય રે, બાળે બાળે આ તો નથી ગમતું રે, એણે રણવગડામાં મેલો જઈને રમતું રે. ચિત્ર ચાલીને વાનો વાળીને લખાણ લાવીને કરમાં સાહીને રંગ ભેળીને પટ મેલીને હવે પાતાળ લોક લખ્યા રે. અતળ લખ્યું વિતળ લખ્યું તેણી વાર રે, લખ્યા પાતાળ લોકના રાય રે. નાગ લોક લખ્યા તેણી વાર રે, વાસુકી નાગ લખ્યા, રીશ્વક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા ને મણિધર નાગ લખ્યા. શેષ નાગ લખ્યા તેણી વાર રે, મારી ઓખાબાઈ સલુણા ઓરા આવો રે, આમાં હોય તેને હસીને બોલાવો ને. બળ્યું બળ્યું એનું દર પરે, હું શું સ્વપ્નાંતરમાં પરણી આવા સર્પને. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારા ચિત્રલેખા તારા બાપ રે. ચિત્રલા ચાલીને વાનો વાળીને દીવો બાળીને કાજળ પાડીને મૃત્યુ લોક લખાય રે, લખ્યા મૃત્યુ લોકના રાય રે. અજમેર લખ્યું ને અલિયાવર લખ્યું, મુલતાન લખ્યું ને મારવાડ લખ્યું, ખુરાસન લખ્યું ને બંગાળ લખ્યું ને એકમુખા લખ્યું અને અષ્ટમુખા લખ્યા ને શ્વાનમુખા લખ્યા, માંજરમુખા લખ્યા, હસ્તીમુખા લખ્યા ને ગંધર્વ મુખા લખ્યા. લખી વનસ્પતિ ભાર 18 રે, ઓખા આવીને જુઓ ભરથાર રે. ભાઈ કાગળ લખ્યો તે તારો પાડ રે, હું સ્વપ્નાંતરમાં પરણી આવા જાળને. બાઈ લખતા તે લેખન તૂટી રે, ખડિયામાં રૂસનાઈ ફૂટી રે, થયો કાગળનો અંબાર રે, તને સપનું નથી લાગ્યું સાચું રે. કડવું 37મું. સોરઠ દેશ સુહામણો મુજને જોયા ને કોળ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશ સુહામણો, ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી, તેને એળો ગયો અવતાર. સોરઠ દેશ સુહામણો, ઢેલ ગેલ કરંત, ગંગોદક ભરી કંચુકી રાય, હરિચરણે ધરંત. સોરઠ સુગડ માનવી, રોજ નીત નીત કરે વ્યવહાર, એક નગર રહી માનવી, કરે ઊભો ઊભો જુહાર. આજ રે સ્વપ્નમાં દીઠા ગોમતીના નીર રે, આજ રે સ્વપ્નમાં દીઠા હળધરજીના વીર રે, આજ રે સ્વપ્નમાં દીઠો સુંદર વર ભરથાર, તેની અમે અડધા ઊંઘ્યા અને અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. કડવું 38મું. ચિત્ર ચાલીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને રંગ ભરતી રે, ચિત્ર કરતી રે. લેખણ લાવીને કરમાં સ્યાહીને હવે સોરઠ દેશ લખાય રે, ત્યાં નગર લખ્યું દ્વારકાય રે. લખી જાદવ પતિ રાજધાની, તેની શોભા સૂરજ સી સમાણી રે. લખ્યો જાદવ પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર, કૃતવર્મા લખ્યા, સાત્વિક લખ્યા, ઉદ્ધવ લખ્યા અને અક્રૂર લખ્યા, વાસુદેવ લખ્યા તેણી વાર. ઓખા આવીને જુઓ ને ભરથાર રે, બાઈ તે તો એંધાણી મળ્યા ગરડાને માથે પડ્યા રે, તેને માથે મુગટ કુંડળ કાન રે, એવા લખ્યા જો ભગવાન. ઓખા આવીને જુઓ ને ભરથાર રે, બાઈ તેના સરખું રૂપ ને તેના ચાળા રે, મારા નાથજી ગોરા અને આ અતિ કાળા રે. તેને વળ સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યાં ચોરી સાઈને રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,80,000 રે, એથી આગળ લખ્યા તેની વાર રે. ઓખા આવીને જુઓ ને ભરથાર રે, એ તો રીછડીના બાળ રે, એના માથે મોટા વાળ રે, એના કુળમાં મારો કંથ રે અને ધાવણના છે દંત રે. હે તો રૂપાળો ને ઊંચો રે, એના મોડે ઝીણી મૂછો રે, ત્યારે લખ્યા પ્રદ્યુમન રે. ઓખાનું માન્યું મન રે, જાણે હોય કોઈ રે, મુજને પરણ્યો તેનું મોય રે. એને સગો સસરો સૌ કહેતા રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમ કહીને અનિરુદ્ધ લખ્યા, ક્ષણું ન લાગી વાર, મુખ મરડીને ઊભી રહી, બાઈ એ તો મારો ભરથાર રે. કડવું 39મું. ચિત્રલેખાના હાથમાં પેલું લખ્યું પૂતળું જે પ્રેમ આણી, ઓખાબાઈએ જૂઠવી લીધું તે. ઘરમાં જઈને કામની કાંઈ દેશે આલિંગન, માળિયામાં એ મેલી ચાલ્યા પ્રાણ તણા જીવન. આણી વાર હું નહીં જવા દઉં, મેં ઝાલ્યો તમારો છેડો, મારા પિયુજી પર હરો તો મુજને જલ્દી તેડો. ચિત્રલેખા એની પેર બોલી સજોડે છે, તે પહોંચ્યા દ્વારકામાં, આ તો ચિત્રામણનો ઘોડો રે. કડવું 40મું. આપો આણી એ વર મુજને આપો આણી, નીકર કાઢું મારો પ્રાણ, એ વર મુને આપો આણી,
મેં સ્વપ્ને દીઠો છે છોગાડો રે, તેની પાપણનો છે ચાળો રે. મારું મનડું હર્યું લટકાડો, એ વર મુને આપો હો આણી. જેના દીર્ઘ બાહુ અજાન રે, મકરાકૃત કુંડળ કાન રે. અંગે શોભે ભીનો ભીનો વાન રે, તે વર મુને આપો હો આણી. જેના લક્ષણ 20 ને 12 રે, મુને પરણી ગયો છે કાલે રે. તેને વરસ થયા 10-12 રે, તે વર મુને આપો હો આણી. વરની લટકતી ચાલ રે, મને પરણી ગયો છે કાલ રે. તેને ટપકું કીધું ગોરે ગાલ રે, તે વર મુને આપો હો આણી. રાજે પિતાંબર પરિધાન રે, મને કહેતો ગયો નહીં રામ રે. ત્યારે ક્યાંથી સરે મારું કામ રે, એ વર મુને આપો હો આણી. ચિત્રલેખા બોલી વાણે રે, સૈયર કેમ થઈ અજાણ રે. બાઈ દ્વારકા તે જાય કોણ, તે વર મુને આપો હો આણી. કોટ કાંગરે ચામુંડાય રે, 56 કરોડ છે ચોકી માય રે. ચક્ર જળ હળતું ત્યાંય રે, મુને મારે હેલા માય રે. તે વર મુને આપો હો આણી. કડવું 41મું. ઓખા કહે સુણ સાહેલી, લાવ્ય કંથને વહેલી વહેલી. બાઈ તું છે સુખની દાતા, લાવ્યા સ્વામીને સુખ સાતા. ચતુરાને કહે ચિત્રલેખાબાઈ, આણ્યાના ઉપાય કેવા. દૂર પંથ દ્વારામથી, કેમ જવાય મારા વથી. ત્યાં જઈ ન શકે રાય કે સખ, રક્ષણ કરે સુદર્શન ચક્ર. જાવું જોજન સહસ્ત્ર 11, તારો કેમ આવે પરથાળ. નયણે નીરની ધારા વહે, કર જોડી કન્યા કહે. બાઈ તારી ગતિ છે મોટી, તને કોઈ કરી શકે ન ખોટી. સૈયરને સૈયર વાલી છે, મેં જમણા હાથે ઘાલી. આપણી બેવની સંગાથી, તું પ્રાણદાતા છે વિધાત્રી. મા બાપ વેરી છે મારા, મેં તો ચરણે સેવ્યા છે તમારા. વિધાત્રી તું દીન દયાળ, એમ કહી પગે લાગી. ચિત્રલેખાએ ધારણા દીધી, પછી દેહ પક્ષિણીની દીધી.